અને ક્ષત્રિયનો દીકરો છું. આલીને ગણાવું તો એ મારા લોહીની ખુમારી નહીં. આ તો જગત 100 ગ્રામ લઈને દોડ્યું હોય ને 1 ટન બતાવે છે ને એટલે મારે કેવું પડે છે. અને માણા કદાચ હાચા કાને અવાજ પડી જાય ને અંધશ્રદ્ધામાં ના જાય એના હાટો મારે ધૂણવું પડે છે ભાઈ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સુરાપુરા દાદા ભોળાદ પાલના રાજાજી દાદા અને તેજાજી દાદાના ભુવાજી એવા દાનપા ભુવાજી છે તે અંધશ્રદ્ધા વિશે શું જણાવી રહ્યા છે. અને આ મિત્રો સુરાપુરા ધામ ભોળાદ પાલ છે તે આ લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બન્યું છે. કારણ કે મિત્રો લાખો ભક્તો છે તે દાદાના સાનિધ્યમાં આવે છે અને દાદાને સાચા દિલથી પ્રાર્થના કરે તો મિત્રો ખરેખર છે તે દાદા તેમનું કામ પણ કરતા હોય છે. તો ચાલો મિત્રો, આ દાનપા ભુવાજી છે તે અંધશ્રદ્ધા વિશે શું જણાવી રહ્યા છે તેમનો વિડીયો શરૂ કરીએ. બાકી 3-3, 4-4, 5-5 વરાયની બાધાયું વાલા તાર તો દીકરા ભાળે. જેથી પેટમાં ગર્ભ ના હોય ને ભાઈ, તેથી હું 11 મહિના અગાઉ બોલે જાઉં છું. નકર એક દીકરો ને એક દીકરી જન્મી હોય મારું ખોટું ના પડે ભાઈ. પણ એવું કહું છું ભાઈ, આટલા મહિને આ તથે નકર જાલા 2 દી મારે જોખવા આયા તોય મેં કીધું ને ભાઈ કે જો મારી મજૂરી આમાં બોલતી છે તો 4 તારીખે આટલા વાર જન્મ્યા હોય તો મેં આલ્યા એવું માનજો. શું કહું છું? પણ જગત ને વિજયસિંહ ગણાવવાનું નહીં ભાઈ. અને ક્ષત્રિયનો દીકરો છું. આલીને ગણાવું તો એ મારા લોહીની ખુમારી નહીં. આ તો જગત 100 ગ્રામ લઈને દોડ્યું હોય ને 1 ટન બતાવે છે ને એટલે મારે કેવું પડે છે. અને માણા કદાચ હાચા કાને અવાજ પડી જાય ને અંધશ્રદ્ધામાં ના જાય એના હાટો મારે ધૂણવું પડે છે ભાઈ. નકર હું ધૂણતો નહીં ભાઈ. અને નાનામાં નાનો માણા હોય વિજયસિંહ કે કદાચ લુગડું હગું નારી હોય તો આપણા બાયણા ખુલ્લા છે. મને કોઈ મળવા કોઈની ભલામણની જરૂર નહીં ભાઈ. એવા મેલા લુગડા પહેર્યા હોય તો મને સીધો આવીને મળી એક જ ભાઈ. એટલે આ વિક્રમસિંહ ના દીકરાના લોહીની ખુમારી છે ભાઈ. અને આ જો પરંપરા ના હેડ વિજયસિંહ જાળવી રાખે ને ભાઈ, તો જો દુનિયામાં આ ભુવાપણી હોના ના અક્ષરે ના લખાઈ દઉં તો